हेलो फ्रेंड्स, वेलकम बैक। आपणे अभ्यास चार जोई रह्या छे, संस्कृत साहित्यनो परिचय, जेमा कवि कालिदासनी आपणे कृतिओ जोई गया। हवे जे कर्ताओ द्वारा रचायेली कृतिओ छे ए तो साहित्यनी कृति थई, तो एना सिवाय जोईए के संस्कृतमां शास्त्रीय कृतिओ कई कई छे। तो तेना माटे आपणे समजीए संस्कृतनी शास्त्रीय कृतिओ। संस्कृत भारतनी अने समग्र विश्वनी प्राचीनतम भाषा छे। आ भाषा में भारतीय संस्कृतिनो स्त्रोत सचवायेलो छे। आ संस्कृत भाषा में एक बाजू उत्तम साहित्यिक अने तात्विक चिंतन करनारी कृतिओ रचाई सचवाई अने आखाय विश्व में प्रख्यात बनी छे। एटले आपणे जेटला बी कर्ताओ द्वारा रुचि कृतिओ रचवामां आवी छे, कालिदास छे, भास छे, कवि बाण छे, माघ छे, आ बधा कर्ताओए जे कृतिओ रची छे ए साहित्यिक कृतिओ कहेवाय, जे तो आखा भारतभरमां अने आखा विश्वमां प्रसिद्ध थई चूकी छे। परंतु तेना उपरांत बीजी केटलीक उत्तम शास्त्रीय कृतिओनी पण रचना करवामां आवी छे। शास्त्रीय कृतिओमां ज्ञान विज्ञाननी एटली बधी शाखाओमां जेटला ग्रंथ लखाया छे ते विश्वनी बीजी कोई पण प्राचीन भाषा में लखाया नथी। मतलब के संस्कृत भाषा में शास्त्रीय कृतिओ ज्ञान विज्ञाननी गणितनी जेटली पण कृतिओ रचाई छे एटली अन्य भाषा में रचवामां आवेली नथी। आ बधा शास्त्रीय ग्रंथोनुं मूळ वेद छे। आपणे वैदिक साहित्य जोई चूक्या छे। दुनियानुं विश्वनुं सौथी प्राचीनतम साहित्य होय तो ये वैदिक साहित्य, जे बधुं संस्कृत में लखवामां आवेलुं छे। तो जे कंई पण आपणे संस्कृत में जोईए छे ए बधानुं मूळ शुं हशे? वेद हशे। कारण के वैदिक साहित्यनी शरूआत वेदथी ज थाय छे अने सौथी प्राचीनतम वेद ऋग्वेद गणाय छे। एटले वेदमां पण जे कंई बी छे एमांथी ज बधुं आगळ आपणे जोता आव्या छे। आ वेद अने ते पछी रचायेला वैदिक साहित्यमां અહીં તહીં પ્રયોગાત્મક વિજ્ઞાનના કેટલાક અંશો મળી આવે છે। એ પછી મહાભારત કાળ સુધીમાં તો ખગોળશાસ્ત્ર, ગણિતશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, ચિકિત્સાશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર, ભૂગર્ભશાસ્ત્ર, માનવશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, વાણિજ્યશાસ્ત્ર વગેરે અનેક શાસ્ત્રીય વિદ્યાઓનો વિમર્શ કરનારા સ્વતંત્ર ગ્રંથો અસ્તિત્વમાં આવી ચૂક્યા હતા। તો શાસ્ત્રીય સંસ્કૃતની શાસ્ત્રીય કૃતિઓ કઈ કઈ હોઈ શકે? તો તેમાં ખગોળશાસ્ત્રનો સમાવેશ થઈ શકે છે, ગણિતશાસ્ત્રનો સમાવેશ થઈ શકે છે, રસાયણ શાસ્ત્રનો સમાવેશ થઈ શકે છે, ચિકિત્સા શાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર, ભૂગર્ભશાસ્ત્ર, માનવશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, વાણિજ્યશાસ્ત્ર, આમ જુદા જુદા પ્રકારના ઘણા બધા શાસ્ત્રોનો સમાવેશ થાય છે। અનેક શાસ્ત્રીય વિદ્યાઓનો વિમર્શ કરનારા સ્વતંત્ર ગ્રંથો અસ્તિત્વમાં આવી ચૂક્યા છે। એટલે આ જેટલા પણ શાસ્ત્રો છે, એક એક શાસ્ત્રના સ્વતંત્ર ગ્રંથો તો અસ્તિત્વમાં છે જ, અને તેમની વ્યાપક પ્રસિદ્ધિ પણ છે, આખા જગતભરમાં એ પ્રખ્યાત છે। જેમાંનો કેટલાક શાસ્ત્રકારોને આપણે નામ જોઈ લઈએ, જેમાં વરાહમિહિર, આર્યભટ્ટ, ભાસ્કરાચાર્ય, ચરક, માધવ, સુશ્રુત, કૌટિલ્ય, આ બધા વિજ્ઞાન વિષયના વિશ્વ પ્રખ્યાત વિદ્વાનો હતા। વિજ્ઞાન વિષયના જ વિશ્વ પ્રખ્યાત વિદ્વાનોના આ બધા નામ છે।
एक हज़ार वर्षना संघर्ष अने आपत्तिना समय में आमाथी घणु बधु लुप्त थई गयुं। केवी रीते लुप्त थयुं तो आपणे इतिहास जाणीए छे के राजा रजवाड़ाओनो समय हतो मध्यकालीन इतिहास। ए समय में घणा बधा राजा रजवाड़ाओ एकबीजाना राज्यों पर चढ़ाई करी वगैरे युद्ध थया, तो एमाथी कोई ना कोई कारणसर एवं बन्यू छे के आ जेटला पण शास्त्रो छे एमाथी मोटा भागनु तो नाश पण थई चूक्यु छे। एटले वैदिक साहित्य जे खरेखर हतुं ए पूरेपूरू हालमां आपणी जोड़े नथी, पण एमाथी घणुं बधुं छे जे हजू पण छे, बाकी बधुं नाश थई गयुं छे। एटले एक हज़ार वर्षनो समयगाळो छे जेनी अंदर घणुं बधुं लुप्त थई गयुं, वैदिक साहित्यनું જે લખાણ હતું એ બધું। તેમ છતાંય આજે જે શાસ્ત્રીય ધરોહર ઉપલબ્ધ છે તે પણ અતિ મૂલ્યવાન છે અને તે સમયના વૈજ્ઞાનિકોની ઉપલબ્ધિઓની જાણકારી આપણને આપી રહ્યું છે। એ વાત સર્વવિદિત છે કે અંકોનો જન્મ ભારતમાં થયો છે। અંકનો જન્મ એટલે કે અંક વિશેની શોધ ક્યાં થઈ? ભારતમાં। શૂન્યની શોધ ક્યાં થઈ? ભારતમાં થઈ છે। આ વાત જગત આખું સ્વીકારે છે। આ અંકોમાં મહત્વનું સ્થાન ધરાવનાર અંકોના પગલે અંકગણિત અને તેની સાથે બીજગણિત, જ્યામિતિ, ત્રિકોણમિતિ, કોલ્કુલસ, વેક્ટર ગણિત અને આવી અનેક ગણિતની પદ્ધતિઓ પણ ભારતમાં જન્મી છે અને વિકસી છે। શાની શોધ છે? શૂન્યની શોધ ભારતમાં થઈ, અંકની શોધ ભારતમાં થઈ, અંકની સાથે અંકગણિત, બીજ ગણિત, જ્યામિતિ, ત્રિકોણમિતિ, કોલ્કુલસ, વેક્ટર ગણિત, આ બધી ગણિતની પદ્ધતિઓની શોધ પણ ભારતમાં થઈ છે અને વિકસી પણ છે। આજથી આશરે 3000 વર્ષ પૂર્વે શુલ્વ સૂત્રોની રચના થઈ। કલ્પશાસ્ત્રના ભાગ ગણાતા આ ગ્રંથોમાં અંકગણિત, બીજગણિત, રેખાગણિતના મહત્વપૂર્ણ સિદ્ધાંતો જોવા મળે છે। કલ્પશાસ્ત્ર એ વૈદિક સાહિત્યનો એક ભાગ, એમાં ચાર સૂત્રો છે। એમાંનું એક સૂત્ર છે સોલ્વ સૂત્ર, શુલ્વ સૂત્ર જેને કહેવાય છે। તો શુલ્વ સૂત્રમાં મોટાભાગના ગાણિતિક અને વૈજ્ઞાનિક નિયમોનો સમાવેશ થાય છે। તેમાં બીજગણિત, રેખાગણિત અને અંકગણિત એ બધાના મહત્વપૂર્ણ સિદ્ધાંતો આપણને જોવા મળે છે। આ સૂત્રોના રચયિતા કયા સૂત્રો? શુલ્વ સૂત્રોના રચયિતા બોધાયન, આપસ્તંભ, કાત્યાયન, માનવ, મૈત્રાયન, વરાહ તથા હિરણ્યકેશી વગેરે આચાર્યો હતા। અને આ રીતે વૈદિક કાળથી વિકાસ પામતા ગણિતને ત્યાર પછી આર્યભટ્ટ પહેલાં, ભાસ્કરાચાર્ય પહેલાં, બ્રહ્મગુપ્ત, મહાવીર, આર્યભટ્ટ બીજા, શ્રીધરાચાર્ય, શ્રીપતિ, ભાસ્કરાચાર્ય બીજા તથા નારાયણ જેવા અન્ય અનેક ગણિતજ્ઞોએ આગળ વિકસાવ્યું। એટલે ગણિત અને વિજ્ઞાનની બાબતમાં પણ આપણો દેશ પાછળ રહ્યો નથી, એ વૈદિક સંસ્કૃતિ સમયનું એમાં શોધખોળ થયેલી છે। પ્રાચીન કાળમાં ગણિતશાસ્ત્ર સૂત્રાત્મક શૈલીમાં રચાયું, પાછળથી તે વિવરણ સાથેના ગદ્યમાં રૂપાંતર પામ્યું। આવા ગ્રંથોમાં આજે આર્યભટ્ટ પ્રથમનું આર્યભટ્ટીયમ પુસ્તક મળી આવે છે। એટલે ગણિતના જે સિદ્ધાંતો છે તેના માટે ફેમસ કોણ? પ્રસિદ્ધ આર્યભટ્ટ, અને એના દ્વારા લખાયેલું આર્યભટ્ટીયમ પુસ્તક। આની પૂર્વે કોણ હતા? આર્યભટ્ટના પણ પહેલાના સમયગાળામાં હતા બ્રાહ્મ, વશિષ્ઠ, પિતામહ વગેરેના પાંચ સિદ્ધાંતો પ્રચલિત હતા, પરંતુ પરંપરામાં તેમને અપૌરુષીય માનવામાં આવે છે। અપૌરુષીય કેવી રીતે? કારણ કે એ વેદમાંથી મળી આવ્યું છે, તો વેદો તો અપૌરુષેય જ છે। વેદ કોઈ પર્ટિક્યુલર માનવે વિકસાવેલા કે માનવે રચના કરેલા નથી, તો એમાંથી જે કંઈ પણ પ્રાપ્ત થયું છે એ પણ અપૌરુષે છે એવું માનવામાં આવે છે।
परिणामे अत्यारे उपलब्ध पौरुषेय गणित एक ग्रंथों में आर्यभट्टियम नामनो ग्रंथ सौथी वधारे प्राचीन छे। एटले वेदमांथी आपणे जे प्राप्त थयुं छे ए अपौरुषेय, पण कोई पौरुषेय ग्रंथ होय एटले कोई व्यक्तिए विकसावेलो ग्रंथ छे, तो एमां सौथी प्राचीनतम ग्रंथ ए कोण? आर्यभट्टियम, जे आर्यभट्ट पहला द्वारा लखवामां आव्यो हतो। અને એના કરતાં પણ પ્રાચીન બીજો કોઈ ગ્રંથ નથી। એટલે ગણિત શાસ્ત્રમાં સૌથી જૂનામાં જૂનો ગ્રંથ કયો? તો આર્યભટ્ટીયમ, જેની રચના આર્યભટ્ટ પહેલાં એ કરી હતી। એ ગ્રંથની વાત કરીએ તો આર્યભટ્ટીયમમાં કુલ 4 પ્રકરણો છે, કુલ મળીને 120 જેટલા પદ્ય શ્લોકો છે। પ્રથમ 10 શ્લોકો ગીતિ છંદમાં છે, એ માટે પ્રથમ વિભાગને 10 ગીતિક કહે છે, જ્યારે બીજા ભાગમાં 108 શ્લોકો આર્યા છંદમાં છે એ માટે તેને આર્યાષ્ટ શત કહે છે। એક શ્લોકમાં મંગલાચરણ તથા બીજા એક શ્લોકમાં સંખ્યાની પરિભાષા આપવામાં આવી છે। આમ આ 120 શ્લોકોનો ગ્રંથ છે। કયો ગ્રંથ? આર્યભટ્ટીયમ। પૌરુષેય પ્રથમ ગ્રંથ, સૌથી પ્રાચીનતમ, ગણિતનો ગ્રંથ, જેની રચના કોણે કરી હતી? આર્યભટ્ટ પહેલાએ, પહેલો આર્યભટ્ટ હતો એણે રચના કરી હતી, જેની અંદર શું આવેલું છે? 120 જેટલા શ્લોકો, શ્લોકોને જ પદ્યો કહે છે। પ્રથમ 10 શ્લોકો ગીતિ છંદમાં હોવાથી તેને 10 ગીતિક એવું નામ આપ્યું છે। અન્ય 108 શ્લોકો છે એ આર્યા છંદમાં હોવાથી તેને આર્યાષ્ટ શત એ નામથી ઓળખવામાં આવે છે। આર્યભટ્ટીયમ ગ્રંથ ટોટલ 120 શ્લોકોનો બનેલો છે। પહેલાં 10 જે શ્લોક છે એ ગીતિ છંદમાં છે, તેથી 1-10 શ્લોકોને 10 ગીતિ કહે છે। બાકીના 108 શ્લોક છે આર્યા છંદમાં રચાયેલા છે, તો એને આર્યાષ્ટ શત કહેવામાં આવે છે। એવું કહેવાય છે કે ગણિતશાસ્ત્રી આર્યભટ્ટે 23 વર્ષની ઉંમરે આ ગ્રંથની રચના કરી। વિચારો, માત્ર 23 વર્ષના હતા ત્યારે એમણે આવો મહાન ગ્રંથ રચેલો છે। આર્યભટ્ટના આ ગ્રંથમાં પ્રારંભમાં જ્યોતિષ વિદ્યાને ઉપયોગી ગણિતમાન કહેલ છે। એ પછી 3 પાદ છે, જેમાં અનુક્રમે ગણિત, કાલક્રિયા અને ગોલનો સમાવેશ થાય છે। ગણિત પાદમાં શુદ્ધ ગણિતના અંકગણિત, બીજગણિત, ભૂમિતિ, ત્રિકોણમિતિ જેવા વિષયો છે, જ્યારે બાકીનામાં જ્યોતિષશાસ્ત્રના વિષયો છે। ગણિતશાસ્ત્રના બીજા પ્રાચીન ગ્રંથોમાં બ્રહ્મગુપ્તનો બ્રહ્મસ્ફુટ સિદ્ધાંત નામનો ગ્રંથ આવે છે। એક પ્રાચીનતમ, સૌથી પ્રાચીનતમ ગ્રંથ છે આર્યભટ્ટીયમ, બીજો કયો છે? બ્રહ્મસ્ફુટ સિદ્ધાંત। ત્યારબાદ છે સિદ્ધાંત શિરોમણિ, કોણે રચના કરી? બ્રહ્મગુપ્તે નામની ભાસ્કરાચાર્ય બીજાએ। આર્યભટ્ટીયમ, બ્રહ્મસ્ફુટ સિદ્ધાંત, સિદ્ધાંત શિરોમણિ, આવા 3 ગ્રંથ છે। બ્રહ્મસ્ફુટ સિદ્ધાંતની રચના બ્રહ્મગુપ્તે કરેલી છે, સિદ્ધાંત શિરોમણિની રચના ભાસ્કરાચાર્ય બીજાએ કરેલી છે।
ब्रह्मगुप्ते जे ब्रह्मस्फुट सिद्धांतना ग्रंथनी रचना करी छे ए ब्रह्मगुप्त गुर्जर श्रीमाड़ी ब्राह्मण हता अने भीनमालना निवासी हता। ए पछी भास्कराचार्य द्वितीयनो सिद्धांत शिरोमणि नामनो ग्रंथ आवे छे। आ अति प्रसिद्ध ग्रंथना चार भाग छे, लीलावती, बीजगणित, गोलाध्याय अने ग्रहगणित। लीलावतीमां पृथ्वीना गुरुत्वाकर्षण सिद्धांतनो निर्देश मळे छे। वेदनु अंग गणाता ज्योतिषशास्त्रना प्रवाह रूपे आ रीते एक बाजु गणित वगैरे शास्त्रोना ग्रंथो रचाया, तो बीजी बाजु मानव जीवनना चार पुरुषार्थों पैकीना एक एवा अर्थनो विमर्श करनार अर्थशास्त्रना ग्रंथों पण रचाया। जो के आजे जे अर्थमां अर्थशास्त्रना शब्दनो प्रयोग थाय छे ते अर्थ आ अर्थशास्त्रनो नथी। संस्कृतनुं अर्थशास्त्र शेमा रहेलू छे, कृषि, पशुपालन, वाणिज्य। એટલે જૂના આપણે વૈદિક સાહિત્ય વખતના જે અર્થશાસ્ત્રના ગ્રંથો છે તો અર્થનો મતલબ થાય છે ધન। આજે આપણે અર્થ એટલે ધન સમજીએ છીએ, રૂપિયા, પૈસા, તો એને લગતું શાસ્ત્ર એ અર્થશાસ્ત્ર આપણે એવું માનીએ છીએ। પણ ખરેખર સંસ્કૃતમાં જે અર્થશાસ્ત્રના ગ્રંથો લખાયેલા છે એમાં એ બાબતો નથી। કઈ બાબતો છે? કૃષિની બાબતનો સમાવેશ થાય છે, પશુપાલનની બાબતનો સમાવેશ થાય છે, વાણિજ્ય, વેપારની બાબતોનો સમાવેશ થાય છે। આ બધી વાર્તાઓ વગેરે વિષયોને આવરી લેનારું શાસ્ત્ર એ અર્થશાસ્ત્ર કહેવાય છે। વળી આ જ શાસ્ત્રમાં રાજનીતિ વિષયનો પણ સમાવેશ થાય છે। એટલે સંસ્કૃતમાં આપણે જો અર્થશાસ્ત્ર એવું ક્યાંક સાંભળીએ તો એમાં ધનને લગતી વાતો નહીં, પરંતુ કૃષિ, પશુપાલન, વાણિજ્ય અને રાજનીતિ આ બધા વિષયોની વાત આપણે જોવા મળે છે। સંસ્કૃતના અર્થશાસ્ત્રનો પ્રસિદ્ધ અને સીમારૂપ ગ્રંથ તે આચાર્ય કૌટિલ્યનો કૌટિલ્ય અર્થશાસ્ત્ર છે। એટલે અર્થશાસ્ત્રમાં આ કૌટિલ્ય જે ઋષિ છે એ શામાં પ્રભુત્વ ધરાવે? અર્થશાસ્ત્ર, અને એમનો ગ્રંથ કૌટિલ્ય અર્થશાસ્ત્ર એ ખૂબ જ પ્રસિદ્ધ છે। આ આચાર્ય કૌટિલ્યના જ ચાણક્ય, વિષ્ણુગુપ્ત વગેરે નામો પ્રસિદ્ધ છે। કૌટિલ્યના બીજા નામો કયા? ચાણક્ય, બીજું વિષ્ણુગુપ્ત, આ બધા એક જ વ્યક્તિઓ છે। એટલે એક વ્યક્તિના જુદા જુદા નામ છે જે અર્થશાસ્ત્રમાં પ્રસિદ્ધ છે। સંસ્કૃતના ઉપલબ્ધ અર્થશાસ્ત્રમાં આ સર્વોપરી સર્વ પ્રસિદ્ધ ગ્રંથ છે। આ પ્રસિદ્ધ ગ્રંથમાં 15 અધિકરણ છે। આ બધા અધિકરણો 3 ભાગમાં વહેંચાયેલા છે। પ્રથમ ભાગમાં 2 અધિકરણ છે, વિનાયાધિકારિક અને અધ્યક્ષ પ્રચાર। આ વિભાગમાં મુખ્યત્વે રાજ્યના કરતા હર્તા અધિકારીઓની વિચારણા છે। બીજા ભાગમાં 3 અધિકરણથી 7 અધિકરણ સુધીના 5 અધિકરણો આવેલા છે। આ બધામાં રાજ્યના સંચાલન માટે ઉપયોગી બાબતોની વિચારણા છે। 3 ભાગમાં બાકીના 8 અધિકરણો આવેલા છે। આમાં રાજ્યકક્ષા તથા શત્રુ વિજય માટેની યુક્તિ પ્રયુક્તિઓનો વિચાર કરવામાં આવે છે। આચાર્ય કૌટિલ્યના આ અર્થશાસ્ત્ર પૂર્વે મનુ, બૃહસ્પતિ, શુક્ર, વિશાલાક્ષ, પરાશર, નારદ, ભીષ્મ, ઉદ્ધવ અને ઇન્દ્ર વગેરે આચાર્યોના અર્થશાસ્ત્ર વિષયક ગ્રંથો રચાયા હતા। તો આ આપણે સંસ્કૃતની શાસ્ત્રીય કૃતિ વિશે થોડો ઘણો અભ્યાસ મેળવ્યો। એટલે શાસ્ત્રીય કૃતિ અને બીજો ભાગ પડે છે સાહિત્યિક કૃતિ। સાહિત્યિક કૃતિ જેમાં આપણે સાહિત્ય વિશે અભ્યાસ કરીએ છીએ, જે આપણે ટેક્સ્ટબુકમાં અભ્યાસ કરીએ છીએ એ સાહિત્ય કહેવાય। કોઈ પદ્ય રચ્યું, કોઈ ગદ્ય રચ્યું, કાવ્ય, મહાકાવ્ય વગેરેની જે રચના થઈ છે જેમાં કાલિદાસ, ભાસ, બાણ, માંગ વગેરે જેવા પ્રસિદ્ધ સાહિત્યકારો છે, તો એ સાહિત્યિક કૃતિ કહેવાય, જેમાં તત્વચિંતન પણ રહેલું છે। જ્યારે આ બધી છે એ શાસ્ત્રીય કૃતિઓ કહેવાય। ખગોળશાસ્ત્ર, ગણિતશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, ચિકિત્સાશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર, ભૂગર્ભશાસ્ત્ર, માનવશાસ્ત્ર, અર્થશાસ્ત્ર અને વાણિજ્યશાસ્ત્ર વગેરે જેવા શાસ્ત્રો
तो आ बधा विषय पण संस्कृतमां घणुं बधुं लखाई चूक्युं छे अने विश्वमां प्रसिद्ध पण छे, जेमाना केटलाक व्यक्तिओना आपणे नाम पण अहींया जोई चूक्या छे। एमांथी आपणे गणितशास्त्र विषे मुख्य जे प्रसिद्ध अने सौथी प्राचीन एवुं लखायेलुं होय एवुं पुस्तक विचार्युं, जेनुं नाम छे आर्यभट्टियम। तेना सिवाय ब्रह्मस्फुट सिद्धांत अने सिद्धांत शिरोमणि ए पण गणितशास्त्रमां लखायेलुं छे। बीजुं अर्थशास्त्रमां प्रसिद्ध होय एवुं कौटिल्य अर्थशास्त्र नामनुं पुस्तक जे आचार्य कौटिल्यए लखेलुं छे, जेमना अन्य नाम छे चाणक्य अने विष्णुगुप्त। तो आम जुदा जुदा शास्त्रों पण संस्कृत भाषामां समाविष्ट थयेला छे। थैंक यू।